नमस्कार न्यूज बुलेटिन में आपनु स्वागत छे। हूँ छु पंकज। शुरुआत स्वराजना संग्राम थी करीशु। अमदावाद म्युनिसिपल कॉर्पोरेशन माटे कांग्रेसे चूंटणी ढंढेरो जाहिर कर्यो छे, जेमां 2021 अंतर्गत कांग्रेसनुं वचनपत्र जाहिर थयुं छे। ढंढेरा कमिटीना प्रमुख दीपक बावरिया हाजर रह्या। अमदावाद माटे कांग्रेसना जे वचनो छे ए शपथ साथे प्रचारी वच्चे जईशुं एवुं दीपक भाईए जणाव्युं छे। साथे लोकोने रोजीरोटी मेळववामां तकलीफ नहीं पड़े, पाथरणा बजार टोलवालानुं ओळखपत्र हशे, वर्षो सुधी टके एवा रस्ताओनुं वचन तेमणे आप्युं छे। टेन्डर वगर कॉन्ट्राक्ट पद्धति नाबूद थशे, ग्राम्य विस्तारो सुधी सिटी बस पहोंचती कराशे, वधु ट्राफिकवाळा विस्तारथी बीआरटीएस दूर थशे, ट्राफिक हळवो करवाना प्रयासनुं पण वचन अपायुं छे, दरेक विस्तारमां पूरता प्रेशरथी पाणीनुं पण वचन आप्युं छे। वीएस होस्पिटलमां गरीबोनी लाइफलाइननुं वचन, होस्पिटलमां 1500 बेडथी योजना फरी शरू थशे, मोहल्लामां एम्ब्युलेंसनी व्यवस्थानुं पण वचन अपायुं, तिरंगा क्लिनिक, वेंटिलेटर, ऑक्सिजननी सुविधा, एर एम्ब्युलेंसनी व्यवस्थानुं पण वचन, खानगी स्कूलोने टक्कर मारे तेवी स्कूलोनुं पण वचन आप्युं, मल्टीलेवल पार्किंग फ्रीमां आपवानुं वचन आप्युं छे, पार्किंगमां वाहनोना दंडमांथी मुक्तिनुं वचन, आरोग्य सेवा सफाई सेवामां कॉन्ट्राक्ट पद्धति रद्द थशे अने 50 युनिटथी ओछा वीज वपराशमां बिल माफी मळशे। અમારા ધારાસભ્યશ્રીએ પણ કેટલાક ખૂબ સારા સૂચનો અમને આપ્યા હતા, યાસુભાઈ સહિત, ઇમરાનભાઈ સહિતના, એ તમામ બાબતોનો સમાવિષ્ટ કરીને આજે આપની સમક્ષ અમે કેટલાક વચન જે છે લઈને આવ્યા છીએ। વીસેક ઇટ ઇઝ અ પ્રોમિસરી નોટ, શપથપત્ર તો છે પણ પ્રોમિસરી નોટ પણ છે કે વીજ પ્રજા જે છે એને ગમે ત્યારે એન્કેશ કરી શકે છે, અમને યાદ કરાવી શકે છે, અને એ અમારા ઈરાદાઓ સાથે આજે અમે જ્યારે ચૂંટણીમાં પ્રજા સમક્ષ જઈ રહ્યા છીએ ત્યારે હું કેટલીક વાતો આપના લક્ષમાં રાખવા માંગુ છું કે જે અમદાવાદ શહેરની જે વિશિષ્ટ પરિસ્થિતિ છે, અમદાવાદ શહેરમાં મિલો બંધ થયા પછીથી જે સતત સર્વિસ સેક્ટરનો વધારો થયો છે અને હજારો લોકો, મોર દેન 1 લાખ પીપલ, એ લોકો જે છે એમની સ્વરોજગારીથી પોતાની જાતને સસ્ટેન કરે છે। આ તરફ ભાભર નગરપાલિકા કોંગ્રેસના ઉમેદવારોને ગાંધીનગર ખસેડવાનો જે મામલો હતો, આ જ મામલે કોંગ્રેસના ધારાસભ્ય જ્ઞાનીબેને કહ્યું ઉમેદવારો પર ફોર્મ પાછા ખેંચવાનું દબાણ છે, ચૂંટણી પંચને લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે, ભાજપના ઉમેદવારો દબાણ કરી રહ્યા છે, અમારી મર્યાદાને ખામોશી ના સમજે એવું પણ જ્ઞાનીબેને કહ્યું। ભાજપ લોકશાહી ઢબે ચૂંટણી લડે, ભાજપ વિકાસના મુદ્દે ચૂંટણી લડે, ભાજપ તરફથી ધાક ધમકી આપવામાં આવી રહી છે, મતદારોના કહેવાથી સુરક્ષિત જગ્યાએ મોકલવામાં આવ્યા છે। વારંવાર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો તરફથી, એમના ટેકેદારો તરફથી, ક્યાંક ને ક્યાંક નાના મોટા ધંધા રોજગાર કરતા હોય તો ડિપાર્ટમેન્ટ તરફથી ધમકીઓ આપીને અમારા ઉમેદવારોના ફોર્મ પાછા ખેંચાવવા માગે છે। ગઈ વખતની ચૂંટણીમાં વોર્ડ નંબર 6ના જે વોર્ડમાં પોતાનું મતદાર યાદીમાં નામ છે એવા કોઈ ઉમેદવારને એ લોકોએ ચૂંટણી મેદાનમાં ચૂંટણી પર લડવા દીધા નહોતા, એટલે કોંગ્રેસ પાર્ટીએ બહારના ઉમેદવારો મૂકીને વોર્ડ ખાલી ન રહે એટલા માટે ચૂંટણી કરાવી હતી, એ સ્થિતિનું નિર્માણ ફરી કરવા માગે છે। તો ભાભરમાંથી ઉમેદવારને ખસેડવાનો જે મામલો છે, કોંગ્રેસના આરોપ પર ભાજપે પ્રહાર કર્યા, કોંગ્રેસ સમયસર મેન્ડેટ પહોંચાડી નથી શકી, કોંગ્રેસની ખામીથી અમારા ઉમેદવાર બિનહરીફ થયા, અમારા આક્ષેપ કરવાની સમસ્યા દૂર નહીં થાય। આ સંજોગોમાં કોંગ્રેસનું પોતાના ઘરમાં પોતાની અંદર ઝાંખે અને વિચાર કરે કે એમને આ શું સમસ્યાઓ છે એનો ઉકેલ કાઢે, ભારતીય જનતા પાર્ટી ઉપર આક્ષેપ કરવાથી એમની નબળાઈઓ દૂર નહીં થાય। વાત પાટણની, પાટણ ભાજપમાં ભડકો થયો છે, નારાજ કાર્યકર્તાઓ ભાજપ છોડીને કોંગ્રેસમાં આવી ગયા, ભાજપમાંથી ટિકિટ નહીં મળતા કોંગ્રેસમાં આવ્યા છે, જયંતિ ઠાકુર સાથે 50 જેટલા કાર્યકર્તાઓ કોંગ્રેસમાં જોડાઈ ગયા, પાટણના એમએલએ તમામને ખેસ પહેરાવીને સ્વાગત કર્યું અને પાર્ટીમાં સામેલ કર્યા, રૂપિયા લઈને ટિકિટ વહેંચણીનો આરોપ પણ લગાવ્યો। આણંદ પાલિકાની ચૂંટણી પહેલા ગરમાવો જોવા મળ્યો, વોર્ડ નંબર 1ના રહીશોની ચૂંટણી બહિષ્કારની ચીમકી, પ્રાથમિક સુવિધાઓ નહીં મળવાથી ચીમકી આપી છે, પાણીના નિકાલ નહીં તો વોટ નહીં એવા સૂત્રોચ્ચાર કર્યા, સૌથી મોટો વરસાદી પાણીના નિકાલનો પ્રશ્ન છે, 16 જેટલી સોસાયટીના રહીશોએ ચીમકી આપી છે કે પાણીના નિકાલની વ્યવસ્થા કરો નહીં તો વોટ નહીં મળે।
साल से हमारी सोसाइटी में इतना पानी भर जाता है बरसात के टाइम में कि चलने की जगह नहीं रहती है, घुटनों तक पानी आ जाता है, साधन नहीं निकल सकता है। दो साल से कलेक्टर को अर्जी कर करके थक गए, ना यहाँ कोई देखने आता है, ना हमारी समस्या का कोई निकाल करता है। हमारी सोसाइटी में कोई पण व्यवस्था नहीं, केटला वर्षो थी अमे कम्प्लेनो आपी छे पण कोई मेंबर जोवा आयु नथी। गटर, लाइट, पानी, रस्ता कशी अमारी सगवड नथी। પાટણમાં ચૂંટણીને લઈને ગરમાવો જોવા મળી રહ્યો છે। કોંગ્રેસના કાર્યકર્તાઓ ટિકિટને લઈને નારાજ છે। રૂપિયા લઈને કોંગ્રેસે મેન્ડેટ આપ્યાનો આરોપ લગાવી રહ્યા છે। જિલ્લા સેવાદળના મહિલા પ્રમુખે આરોપ લગાવ્યા। હિનાબેન બ્રહ્મભટ્ટે કર્યા કોંગ્રેસ પર આક્ષેપ। પાટણ એમએલએ કિરીટ પટેલ પર ગંભીર આરોપ લગાવ્યા। કિન્નાખોરીથી તેમની ટિકિટ કપાઈ છે એવા તેમણે આરોપ લગાવ્યા। મારું નામ ઉપરના લેવલ સુધી પહોંચ્યું હતું અને બે થી ત્રણ વખત મેં કિરીટભાઈ ધારાસભ્ય જોડે મેં વાત કરી અને આગળના દિવસ સુધી કિરીટભાઈ મને અંધારામાં રાખવામાં આવી હતી। બેન તારું મેન્ડેટ આવી જશે, બેન તારું મેન્ડેટ આવી જશે, તેમ છતાં મારું મેન્ડેટ ત્યાંથી ઉપરના લેવલેથી આવી ગયેલું હતું અને કિરીટભાઈ ધારાસભ્ય મને મારું મેન્ડેટ આપવામાં આવેલું ન હતું અને ફાડી નાખવામાં આવેલું છે। દિલ્હીના ડેપ્યુટી સીએમ ગુજરાતમાં ગરબે ઘૂમ્યા। મનીષ સિસોદિયા સુરતમાં ગરબે ઘૂમ્યા। ભાજપના ગઢમાં હતો આપનો પ્રચાર। સરથાણાથી મિની બજાર સુધી તેમણે રેલી યોજી। મનીષ સિસોદિયા સાથે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ પણ ગરબે ઘૂમ્યા। સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને આજે વાત બોટાદના રાણપુર શહેરની। ન્યૂઝ 18 ગુજરાતીના ચૂંટણીલક્ષી કાર્યક્રમમાં રાણપુરના મતદારોએ જણાવ્યું કે ભાજપ અને કોંગ્રેસની નબળી નેતાગીરીના કારણે શહેરનો વિકાસ જ થઈ શક્યો નથી। શહેરનું એસટી સ્ટેન્ડ વર્ષોથી બંધ હાલતમાં છે, છતાં કોઈ કામગીરી કરવામાં આવતી નથી। સરકારી હોસ્પિટલમાં અપૂરતા ડોક્ટરોના કારણે સુવિધાના નામે મીંડું છે, સાથે જ રસ્તાઓ બિસ્માર હાલતમાં છે અને સાફ સફાઈ પણ સમયસર થતી ન હોવાનો તંત્ર પર અહીંના મતદારોએ આક્ષેપ લગાવ્યો। ન્યૂઝ 18ના ચૂંટણીલક્ષી વિશેષ કાર્યક્રમમાં આજે આપણે આવી પહોંચ્યા છીએ રાણપુર શહેરમાં। રાણપુર શહેરની શું સ્થાનિક સમસ્યાઓ છે, શું પ્રશ્નો છે, વર્ષોથી રાણપુર શહેર છે તેમાં વિકાસ નથી થયો, તેને લઈ આજે આપણે રાણપુર શહેરના મતદારો સાથે વાત કરીશું। કારણ કે જિલ્લા પંચાયતની સીટ અહીંયા આવેલી છે અને તાલુકા પંચાયતની પણ ચૂંટણી યોજાવાની છે, ત્યારે આપણે રાણપુરના મતદારો સાથે પૂછશું। શું નામ? સુલતાનભાઈ બાગડિયા। સુલતાનભાઈ, શું રાણપુર શહેરની શું સમસ્યાઓ છે? રાણપુર શહેરની અનેક સમસ્યાઓ છે। સરકાર વિકાસના કામો કરવાની કોશિશ કરે છે પણ ત્યાંથી ઓલા રાજીવ ગાંધી જેમ કહેતા ને કે દિલ્હીથી 1 રૂપિયો મોકલું છું ને 15 પૈસા પહોંચે છે, અહીં તો 10 પૈસા નથી પહોંચતા અત્યારે, કારણ કે આખા રોડને રોડ ખવાઈ જાય છે। આખો અમારી ભૂગર્ભ ગટરની યોજના બની લગભગ 7.25 કરોડ રૂપિયાના ખર્ચે, અમને આશા બંધાણીથી ગામની અંદર ગટરને સમસ્યાનો અંત આવશે, એના બદલે રોડ ઉપર પાણી ઉભરાય છે અને પાણી રોડ ઉપર બધે ખૂબ બેસે, ગંદકી ખૂબ સહન કરવી પડે છે, ગટરના પૈસા પાણીમાં ગયા। ત્યાર પછી રોડનો પ્રશ્ન હતો, હજી હમણાં તાજેતરમાં રોડ બનાવવામાં આવ્યો છે 3.76 કરોડ રૂપિયાના ખર્ચે, પણ એ રોડમાં પણ કોન્ટ્રાક્ટરોની મિલીભગતથી ખૂબ ભ્રષ્ટાચાર થયો અને રોડનો રાણપુરને કંઈ જોયો લાભ મળ્યો નથી। રોડ 15 કે 20 દિવસમાં તૂટી ગયેલો, ત્યાર પછી ઉપર અત્યારે થાગડ થીગડ કરીને અમારે જૂના રોડ ઘોડે નવા રોડના પૈસા ભોગવવા છતાંય જૂના રોડની સુવિધા અમે ત્યારે ભોગવી રહ્યા અમને લાગે છે। આ ગામની અંદર ખરેખર વિકાસની ખૂબ જરૂર છે પણ સરકાર જો એવું ધ્યાન નથી આપતું અને જે સ્થાનિક રાજકારણીઓ છે એમની પણ થોડીક કંઈક નબળાઈ હોય એવું મને લાગે છે, કારણ કે કોંગ્રેસ ને ભાજપ બે અંદર બાજવામાં રહેશે, એના પરિણામે છે ને ગામનો કોઈ વિકાસ થતો નથી। ખરેખર આ ગામની અંદર ઘણા બધા પ્રશ્નો છે, વોટર ફિલ્ટરનો પ્રશ્ન છે, રોડ ટ્રાફિકનો પ્રશ્ન છે, સાફ સફાઈનો પ્રશ્ન છે, સફાઈ કામદારોને ગ્રામ પંચાયત દ્વારા 100 રૂપિયાના કે 120 રૂપિયાનું રોજ હતું, આજે 4 કલાક કે 3.5 કલાકના કામના 160 રૂપિયા આપવા છતાં આ તાલુકા પંચાયતનો મેઇન રોડ છે હજી પણ સાફ નથી થતો, અવારનવાર પંચાયતમાં મેં રજૂઆતો કરી છે, ખુદ તાલુકા વિકાસ અધિકારી જે ચાર્જમાં સાહેબ હતા એમને પણ મેં રોનકભાઈ પટેલ સાહેબને પણ અગાઉ લેખિત રજૂઆત આપેલી છે, પણ આ લોકો શી ખબર શું કરે છે કંઈ સમજાતું નથી, કાં તો એ લોકો પૈસા ખર્ચીને પણ કારીગરો પાસેથી કે કામદારો પાસેથી કામ લઈ શકતા નથી, અથવા તો કામદારોની કંઈક માથાભારે વ્યક્તિ તરીકેની છાપ હશે એને કંઈ કંઈ નહીં હકતા હોય। વાત કરીશું હવે અરવલ્લીની। અરવલ્લીમાં પીએસઆઈની એક ઓડિયો ક્લિપ મામલે કાર્યવાહી થઈ છે। મેઘરજ પીએસઆઈ એનએમ સોલંકી સસ્પેન્ડ થયા છે। અરવલ્લી એસપીએ તેમને સસ્પેન્ડના આદેશ આપ્યા છે। બુટલેગર પાસે દારૂની બોટલ માંગતો ઓડિયો વાયરલ થયો હતો, આઈજીના આદેશ બાદ ઓડિયો કેસમાં તપાસ તેજ થઈ હતી।
વાત પુલવામાની આતંકીઓની એક આયરતાપૂર્ણ હરકતમાં ભોગ આદેશના વીર જવાનો બનેલા અને આ આતંકી હુમલામાં અનેક વીરોએ પોતાના પ્રાણોની આહુતિ આપી હતી. પુલવામા હુમલાને વર્ષ, हमने कोशिश की है कि जितने भी जिसने भी ये कायराना हमला किया है हम उसे इस चीज का बदला लें और उन सबको मजबूर कर दें, या तो वो हथियार छोड़ दें या तो फिर वो ये दुनिया छोड़ दें. शहीदों ने भावभीनी श्रद्धांजलि. कल्पना करके देखिए उस माँ को, उस बहन को, उस बेटी को, उस पत्नी को, उन बच्चों को जिनका घर का चिराग उसी तिरंगे में लिपटा हुआ जब उनके घर आता है. वो दर्द हम बयान नहीं कर सकते. साथियों ने याद मां आंख मां आंसू. दिलकराज भाई, आपके पास में बच्चा हुआ, हम आपसे पार्टी लेना चाहते हैं. तो ये बोला, भाई अभी मैं ड्यूटी जा रहा हूँ, ड्यूटी आने के बाद ये पार्टी करूँगा. लेकिन हमारे को क्या पता था कि वो आके इस पार्टी में शामिल ही नहीं होगा. और वो शहीदों ने सलाह. हम उस मिट्टी की जिसकी कसम खाई है उसको हम कभी झुकने नहीं देंगे, उस देश को कभी झुकने नहीं देंगे, और बल्कि हम आगे आकर के अपने देश की रक्षा के लिए हमेशा तत्पर हैं, चाहे बलिदान कितना भी देना पड़े. आजाबास जवानों जे देश की सुरक्षा में आज पण मुस्तैद छे. આ વચન છે વીર જવાનોનું જેમની સામે આતંકના સૌદાગરો મસ્તક ઉઠાવી નથી શકતા. એ શહીદોની યાદ આજે પણ તેમના હૃદયમાં વસી રહી છે. જમ્મુમાં તૈનાત 76મી બટાલિયનના જવાનોએ પુલવામા હુમલાના 2 વર્ષ પૂર્ણ થવાના અવસરે પોતાના સાથીઓને શ્રદ્ધાંજલિ આપી. પોતાના સાથીઓને ગુમાવવાનું દુઃખ, દર્દ અને ગુસ્સો આજે પણ આ જવાનો અને ઓફિસર્સના દિલમાં ભરેલો છે. તિરંગા જો હમારા રાષ્ટ્રીય ધ્વજ હે, આપ કલ્પના કરકે દેખીએ કે જિસ તિરંગે કો હમ ઇતને ગર્વ સે, જો હમારી આન બાન ઓર શાન હે, જબ વો ફહેરાતા હે તો હમ સબકા, હર દેશવાસી કા સીના ગર્વ સે ચોડા હો જાતા હે. લેકિન કલ્પના કરકે દેખીએ ઉસ માં કો, उस बहन को, उस बेटी को, उस पत्नी को, उन बच्चों को जिनका घर का चिराग उसी तिरंगे में लिपटा हुआ जब उनके घर आता है. वो दर्द हम बयान नहीं कर सकते कि हमारे जब साथी तिरंगे में लिपटे हुए पहुंचे अपने घर में तो क्या कंडीशन थी उनके परिवारजनों की. वो सोच के भी, मतलब आप कल्पना नहीं कर सकते कि एक कोई व्यक्ति अगर मरता है तो उसकी लाश होती है, लेकिन जब हमारे भाई जब पहुंचे तो उनकी लाश भी नहीं थी. तो वो चीज, वो रोष मन से जाता नहीं. आज है कमल सिसोदिया, सीआरपीएफ ने 76मी बटालियन ना डेप्यूटी कमांडर. तेमना ने तेमनी बटालियन ना तमाम जवानों ना दिल मा आज पण पोताना साथियों नी यादों ताजी छे. 14 फेब्रुआरी 2019 मा सरहद पार थी आवेला जेस ना नापाक आतंकियों ना हुमला मा अनेक वीरोए शहीदी वहोरी लीधी. 14 फेब्रुआरी 2019 માં આતંકી હુમલામાં સીઆરપીએફની 76મી બટાલિયનના 5 જવાનો શહીદ થયા હતા. પોતાના 5 વીરોનો ગુમાવ્યા બાદ આજે પણ આ બટાલિયનનો દરેક જવાન મા ભૂમિની રક્ષા માટે મરી મિટવા તૈયાર છે. બહુ દુઃખદ ઘટના હે જે હુઈ થી. કારાના હમલા થા એક જો યે હુઆ થા પુલવામા મે. ઇસ મે હમારે ઇસી દેશ કે અલગ અલગ ઇલાકા, મતલબ ઇલાકો મે રહેને વાલે લોગ જો થે, વો હમારે જો ભાઈ થે, સાથી થે, જો જવાન થે હમારે, વો શહીદ હુએ થે ઇસમે. ઉસકે બાદ હમને કોશિશ કી હે કે જિતને ભી જિસને ભી યે કારાના હમલા કિયા હે હમ ઉસે ઇસ ચીઝ કા બદલા લે ઓર ઉન સબ કો મજબૂર કર દે, યા તો વો હથિયાર છોડ દે યા તો ફિર વો યે દુનિયા છોડ દે. યે હમારે લિયે બહોત હી એક ગૌરવ કી બાત હે કે હમ દેશ કે લિયે
कुछ कर पाने के लिए हम हमेशा तत्पर रहते हैं, चाहे हमें बलिदान कितना भी देना पड़े, लेकिन हम उस मिट्टी की जिसकी कसम खाई है उसको हम कभी झुकने नहीं देंगे, उस देश को कभी झुकने नहीं देंगे, और बल्कि हम आगे आकर के अपने देश की रक्षा के लिए हमेशा तत्पर हैं, चाहे बलिदान कितना भी देना पड़े। 14 फरवरी 2019 में जब पुलवामा में सीआरपीएफ ना काफला पर थयेला आतंकी हमलाए समग्र देश ने हचमचावी मुक्यो। आ हमला में सीआरपीएफ ना 40 जवानों शहीद थया हता। 76मी बटालियन ना जवानों ना दिल में आजे पण तेमना साथियों नी याद यथावत छे, अने ज्यारे पण आ साथियों नी वात निकले त्यारे तेमनी आंखों भीनी थई जाय छे। जब भी हम ये दिन आता है हम उसको बहुत याद करते हैं, हमारे को बहुत याद आती है उनकी, क्योंकि वो एक साथ हमने ड्यूटी करना, एक साथ जाना, और जिसमें कि हेड कांस्टेबल जैमल सिंह था जो कि हमारे साथ बहुत करीब था, और कांस्टेबल तिलक राज था जो कि जब ये छुट्टी काट के आया तो इसके पास में एक्चुअली उस टाइम 1.5 महीने का एक बच्चा हुआ था छोटा। तो जब हमने इसको बोला कि तिलक राज भाई आपके पास में बच्चा हुआ, हम आपसे पार्टी लेना चाहते हैं, तो ये बोला भाई अभी मैं ड्यूटी जा रहा हूँ, ड्यूटी आने के बाद ये पार्टी करूँगा। लेकिन हमारे को क्या पता था कि वो आके इस पार्टी में शामिल ही नहीं होगा। और वो तरफ से गर्व भी होता है और एक दुखी घड़ी भी थी बहुत पूरे सीआरपीएफ, क्या मतलब पूरे ये भारत के लिए बहुत दुखी बहुत बड़ी घटना हुई थी, और इसके कारण सीआरपीएफ के 42 से 40 जवान जो थे सीआरपीएफ को खोने पड़े थे और शहीद हुए थे वे। और ये जो 5 जवान ये हमारे यूनिट के थे, हमारे साथ ही रहते थे, एक परिवार के जैसा इनका हमारा जैसे बड़े भाई हैं वैसे हमारे साथ ये रहते थे। और लेकिन जब ये शहीद हुए तो हमारी जैसे साथी जवान की आंखें भर आई तो मतलब काफ़ी बुरा लगा था। जम्मू में जो 76 बटालियन का कार्यालय है जहां पर ये 5 जवान जो यहां पर आप देख रहे हैं जिनके चित्र जहां पर लगे हुए हैं, हेड कांस्टेबल नसीर अहमद, हेड कांस्टेबल जैमल सिंह, कांस्टेबल रोहतास लांबा और सुखजिंदर व कांस्टेबल तिलक राज, ये सभी यहाँ इसी बटालियन के जवान थे। जब यहाँ से बस रवाना हुई थी कश्मीर के लिए तो उस बस में सवार थे और वहाँ पर इन्होंने शहादत पाई थी, और आज यहाँ पर सीआरपीएफ के कैंप के भीतर इन लोगों को श्रद्धांजलि दी जा रही है। अगर आप देखें तो यहाँ पर उनके सारे साथी जो हैं वो भी यहाँ पर मौजूद हैं, आज के दिन पर अपने साथियों को याद कर रहे हैं, उनको श्रद्धांजलि अर्पित कर रहे हैं। लगातार अगर हम बात करें तो पाकिस्तान के खिलाफ भी ऑपरेशन कश्मीर में भारतीय सेना और सुरक्षा बलों के जवान जारी रखे हुए हैं, और कामयाबी भी सुरक्षा बलों को मिल रही है। सुरक्षा दलों जम्मू कश्मीर में रोज सफलता की नवी कहानी लिखे छे, अने आ जवानों की मुस्तैदी ना कारणे जम्मू कश्मीर ना सांभा सेक्टर में आतंकी संगठन ना टीआरएफ एटले के द रजिस्ट्रीज फोर्स ना नंबर 2 आतंकी जहूर अहमद ने झड़पी पाड्यो हतो। जहरू कश्मीर में भाजपा कार्यकर्ता की हत्या गुना में वॉन्टेड हतो। अनंतनाग और सांबा में पुलिस एक संयुक्त ऑपरेशन में आतंकी ने एक घर में झड़पी पाड्यो हतो। टीआरएफ आतंकी संगठन लश्कर तैयबा साथ जोड़ायेलु संगठन छे। सूत्रों मते जहूर अहमद उर्फे खालिद उर्फे साहिल सरहद पार थी हथियारों की खेप मारवा माटे सांबा आव्यो हतो, जो कि ते पहला ज तेने झड़पी लेवामां आव्यो। एटलू ज नहीं, सुरक्षा दलों जयेशना एक आतंकी की धरपकड़ करी, जेने भारत ना एनएसए एटले के राष्ट्रीय सुरक्षा सलाहकार ना घर नी रेकी पण करी हती। सुरक्षा एजेंसियों मते जयेशना आतंकी हिदायत उल्ला मलिके अजीत डोभाल ना घर नो वीडियो पण बनाव्यो हतो। जयेशना आतंकी हिदायत उल्ला मलिके पूछपरछ में खुलासो कर्यो कि तेने सरहद पार बैठेला पोताना आकाउना कहेवाथी डोभालना घर अने आसपासना विस्तारनो वीडियो बनावी मे 2019 में सरहद पार बैठेला पोताना हैंडलर डॉक्टर ने मोकल्यो हतो। पुलवामा हुमलाना 2 वर्ष वीती चुक्या छे, पण जम्मू कश्मीर में तैनात सुरक्षा दलना जवानों पूरी मुस्तैदी साथे देश की सुरक्षा में खड़े पगे छे, अने आ जवानों की हिम्मत अने ताकत ना कारणे घाटी में आतंकियों दम घुटाई रह्यो छे। बस ये बात हवाओं को बताए रखना, बस ये बात हवाओं को बताए रखना, रोशनी होगी चरागों को जलाए रखना। लहू देकर जिसकी हिफाजत की है शहीदों ने, लहू देकर जिसकी हिफाजत की है शहीदों ने, उस तिरंगे को सदा दिल में बसाए रखना, उस तिरंगे को सदा दिल में बसाए रखना।
આગળ વધુ સમાચારો પર નજર કરીશું, હાલ રોકાઈશું એક બ્રેક માટે. બ્રેક બાદ સમાચારોમાં આગળ વધીએ. સ્થાનિક ચૂંટણી પહેલા કોંગ્રેસનો મોટો આરોપ, ચૂંટણી પહેલા ઈવીએમમાં પ્રતીક સામે સવાલ કર્યા, ભાજપનું પ્રતીક મોટું હોવાનો તેમણે આરોપ લગાવ્યો. સ્થાનિક ચૂંટણી પહેલા કોંગ્રેસે આક્ષેપ લગાવ્યો છે, ચૂંટણી પહેલા ઈવીએમમાં પ્રતીક સામે સવાલ ઉઠાવ્યો છે. ભાજપનું પ્રતીક મોટું હોવાનો તેમણે વાત કરી, ઈવીએમમાં ભાજપનું નિશાન મોટું છે. કોંગ્રેસના હિમાંગ વસાવડાએ આ આક્ષેપો કર્યા. અને હવે વાત કરીશું વેલેન્ટાઇન ડેની. આપણે લઈ જઈશું અમદાવાદના રિવરફ્રન્ટ ખાતે, કે જ્યાં વેલેન્ટાઇન ડેને મનાવવા માટે અનેક યુવાઓ અહીંયા એકત્ર થયા હતા અને અનોખી રીતે તેમણે વેલેન્ટાઇન ડેને મનાવ્યો છે. યુવા હૈયાઓ અહીંયા મોટી સંખ્યામાં સવારથી જ એકત્ર થતા જોવા મળી રહ્યા છે અને હજુ પણ ઘણા બધા યુવાઓ અહીંયા આવી રહ્યા છે અને આજના દિવસને, ખાસ તો પ્રેમનો દિવસ કહેવાય છે વેલેન્ટાઇન ડે, એટલે અહીંયા આવીને અને સાબરમતી નદીના સાનિધ્યમાં મનાવી રહ્યા છે યુવાઓ વેલેન્ટાઇન ડે. વેલેન્ટાઇન ડેના દિવસે લોકો જે પ્રેમમાં હોય એ બધા ઇઝહાર કરી શકે, એ લોકો એકબીજાનો મનની વાત એકબીજાને કહી શકે. અમે પણ ફર્સ્ટ ટાઈમ વેલેન્ટાઇન ડેના દિવસે એકબીજાને મનની વાત કરી હતી 15 વર્ષ પહેલા. આ એક એવો અહેસાસ છે ને કે જિંદગીમાં ક્યારે ભૂલાય નહીં, ના જાય ના રહે, સ્મરણ હંમેશા રહે, એટલે આપણે આ ડેની ઉજવણી કરીએ છીએ. તો આજે વેલેન્ટાઇન દિવસને લઈને પ્રેમી પંખેડા એકબીજાને સાથે રહેવાના વાયદા કરતા હોય છે અને સાથે જ અવનવી ગિફ્ટ પણ આપતા હોય છે. ત્યારે અમદાવાદના એક પતિએ વેલેન્ટાઇનના દિવસે જ પત્નીને નવી જિંદગી ભેટમાં આપી. વેલેન્ટાઇન પર પતિની ખાસ ગિફ્ટ, બીમાર પત્નીને ભેટમાં આપી જિંદગી. પત્નીને મોતના મુખમાંથી બચાવી, જ્યારે કોઈ નવયુગલ પ્રભુતામાં પગલાં માંડે છે ત્યારે એકબીજાને જીવન મરણના કોલ આપતા હોય છે, સાથે જ સુખ દુઃખની ઘડીમાં એક સાથે રહેવાના સોગંદ લેતા હોય છે. આજના જમાનામાં પતિ પત્ની સામાન્ય ઝઘડામાં પણ એકબીજાથી છૂટા પડી જતા હોય છે, પરંતુ અમદાવાદનું એક દંપતી છે જે દુઃખના સમયમાં પણ એકબીજાનો હાથ પકડીને મોત સામે અડીખમ ઉભા રહ્યા. આ છે અમદાવાદના રાણીપા રહેતા વિનોદભાઈ અને રીટાબેન. 43 વર્ષીય રીટાબેનને 3 વર્ષ પહેલા એક કિડની ફેલ થઈ હોવાની જાણકારી મળી હતી, જે બાદ રીટાબેનની ડાયાલિસિસની પ્રક્રિયા શરૂ થઈ. ડાયાલિસિસના કારણે રીટાબેનનું શરીર દિવસે ને દિવસે કમજોર થઈ રહ્યું હતું, જે તેમના પતિ દ્વારા જોઈ શકાતું ન હતું. પોતાની પત્નીને ધીમે ધીમે મોતના મુખમાં જતી જોઈને વિનોદભાઈ આખરે પત્નીને પોતાની જ કિડની આપવાનો નિર્ણય કર્યો. 3 વર્ષથી હેરાન થાય છે, ડાયાલિસિસ ચાલુ છે, મહિનાથી કિડનીનો પ્રોબ્લેમ છે. મેં તો ડૉક્ટરે રિપોર્ટો કરાયા, મેં થઈ ગઈ આપવાનું ડિસિઝન, તો એની તકલીફ જોઈને લીધું. ત્રણ વર્ષથી કિડની ફેલ્યોરને લીધે જીવન મરણ વચ્ચે જોલા ખાતી પત્નીને વિનોદભાઈએ પોતાની કિડની આપીને બચાવી લીધા, ત્યારે પોતાના પતિનો આ પ્રેમ જોઈને આજે રીટાબેન પોતાને નસીબદાર સમજી રહ્યા છે. બહુ ખૂબ નસીબ માનું છું કે મને તો પહેલી તો એમનો હું ખૂબ જેટલો આભાર માનું ને એટલો ઓછો છે કે આ વસ્તુ તો હું એવું અભિમાનથી નથી કહેતી કે દુનિયાના કોઈ બીજા પતિ હોય ને તો એ ડિસિઝન લેતા અચકાય, પણ મારા પતિએ બિલકુલ ડિસિઝન લેતા અચકાવ કર્યો નથી. એક મીટિંગ જેવું ઘર મેળે કર્યું કે કંઈ જ નહીં, બસ હું તને મારી કિડની આપીશ ને આપણે બે સુખ દુઃખ વહેંચી લઈશું. વેલેન્ટાઇન દિવસે પ્રેમી પંખેડા સાથે જીવવાના સપના જોતા હોય છે, ત્યારે અસલી વેલેન્ટાઇન માત્ર ફૂલ કે ગિફ્ટમાં નથી, પરંતુ પોતાના પ્રિય પાત્રને તમામ દુઃખમાં સાથ આપવામાં આવે અને તેમને દુઃખમાંથી બહાર લાવવામાં આવે છે. વેલેન્ટાઇન ડેના દિવસે જ પોતાની પત્નીને કિડનીની ભેટ આપીને વિનોદભાઈ અને રીટાબેન પ્રેમી પંખેડાઓ માટે પ્રેરણારૂપ સાબિત થયા છે. દીપિકા કુમાર, ન્યૂઝ 18 ગુજરાતી, અમદાવાદ. તો આ બુલેટિનમાં અત્યારે આટલું જ. નમસ્કાર.